ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. લાસ્ટ લેક્ચરમાં આપણે અક્ષાંશીય ઢોળાંશમાં વનસ્પતિ અને પ્રાણીઓની વિવિધતા, જાતિ વિવિધતાની વાત કરી અને સમજાવ્યું કે જુદા જુદા વિસ્તારમાં વનસ્પતિ અને પ્રાણીઓની સંખ્યા જુદી જુદી હોય છે. વિષુવવૃત્ત પ્રદેશમાં જૈવ વિવિધતા વધુ જોવા મળે છે, એની સાપેક્ષમાં સમશીતોષ્ણ પ્રદેશમાં જૈવ વિવિધતા ઓછી જોવા મળે છે. એ આપણે ઉદાહરણ સાથે સમજ્યા. એ પણ સમજ્યા કે વિષુવવૃત્તીય પ્રદેશમાં જૈવ વિવિધતા સમશીતોષ્ણ પ્રદેશ કરતાં કેમ વધુ જોવા મળે છે, એ પણ સમજાવ્યું. હવે આગળનો ટોપિક છે તો અક્ષાંશીય ઢોળાંશ તો તમારા માટે અગત્યનો ટોપિક છે. એના પછીનો બીજો ટોપિક આપ્યો છે જાતિ વિસ્તારના સંબંધો. હવે જાતિ વિસ્તારના સંબંધો તમને 2 માર્ક્સમાં શોર્ટ નોટમાં પૂછી શકાય. હવે આ ટોપિકમાં શું કહેવા માંગે છે? જાતિ વિસ્તારના સંબંધો એટલે શું? તો જાતિ કોઈ પણ સજીવ વનસ્પતિ હોય કે પ્રાણીઓ અને એનો વિસ્તાર સાથેનો સંબંધ એને જાતિ વિસ્તારના સંબંધો કહેવાય છે. તો તમને એક વૈજ્ઞાનિકનું નામ આપેલું છે, જર્મનીના પ્રકૃતિવિદ, પ્રખ્યાત પ્રકૃતિવિદ અને ભૂગોળશાસ્ત્રી, જર્મનીના પ્રખ્યાત પ્રકૃતિવિદ અને ભૂગોળશાસ્ત્રી જેનું નામ છે એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ટ. નામ યાદ રાખજો, જર્મનીના પ્રખ્યાત પ્રકૃતિવિદ અને ભૂગોળશાસ્ત્રી જેનું નામ છે એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ટ. એમણે જાતિ વિસ્તાર સંબંધો દર્શાવ્યા છે. તો આ જે પ્રકૃતિવિદ છે, કયા નામ યાદ રાખજો, એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ટ. એમણે દક્ષિણ અમેરિકાના જંગલના વેરાન પ્રદેશોના વિસ્તારોમાં વિવિધ જાતિઓનું પ્રારંભિક અને વ્યાપક સંશોધન કર્યું. અને એ પ્રારંભિક દક્ષિણ અમેરિકાના જંગલોના વેરાન પ્રદેશોમાં પ્રારંભિક અને વ્યાપક સંશોધન કર્યા. અને એમને એવું જોવા મળ્યું, એમની શોધખોળ દરમિયાન એ વિસ્તારોમાં એમને એવી માહિતી મળી કે શોધખોળ વિસ્તારમાં જેમ જેમ વધારો થાય છે, વિસ્તારો જેમ જેમ જાતિની શોધ કરે, એ શોધખોળ વિસ્તારમાં જેમ જેમ વધારો કરવામાં આવે એમ કોઈ પણ પ્રદેશની જાતિ સમૃદ્ધિમાં વધારો થાય છે. તો આ જ સેન્ટેન્સ અગત્યનું છે અને આના પોઈન્ટ પર તમારે આ મુદ્દા ઉપર બધું વર્ણન લખવાનું છે કે જેમ જેમ કોઈ ક્ષેત્રનો વિસ્તાર વધારવામાં આવે એમ એમ એ પ્રદેશની જાતિ સમૃદ્ધિમાં વધારો થાય છે. પણ આ વધારો અમુક સમય મર્યાદા સુધી જ હોય છે. તો આ યાદ રાખજો, હમ્બોલ્ટનું આ વાક્ય યાદ રાખજો, એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ટ. અને આ સેન્ટેન્સ એને અમેરિકાના, દક્ષિણ અમેરિકાના જંગલોના વેરાન પ્રદેશોમાં પ્રારંભિક જાતિ વિવિધતા પર અભ્યાસ કર્યો. તો એમણે એવી માહિતી આપી કે જેમ જેમ કોઈ ક્ષેત્ર વિસ્તાર વધારતા જઈએ, બરાબર, શોધખોળનો વિસ્તાર આપણે વધારતા જઈએ એમ જાતિ વિવિધતા વધે છે, અથવા તો જૈવ વિવિધતા વધે છે, અથવા જાતિ સમૃદ્ધિમાં વધારો થાય છે. પણ આ જાતિ સમૃદ્ધિમાં વધારો એ અમુક સમય મર્યાદા સુધી જ હોય છે, બરાબર. તો એમને માહિતી આપી કે વર્ગકો જેવા કે આવૃત્તિધારી વનસ્પતિ, પક્ષીઓ, ચામાચીડિયા, મીઠાજળની માછલીઓ, આ બધા સજીવોના નામ છે. આવૃત્તિધારી વનસ્પતિ, પક્ષીઓ, ચામાચીડિયા, મીઠાજળની માછલીઓ વગેરેની વ્યાપક વિવિધતા માટે જાતિ સમૃદ્ધિ અને વિસ્તાર વચ્ચેનો સંબંધ લંબચોરસ અતિવલય સ્વરૂપે જોવા મળે છે. તો અહીંયા તમને માહિતી આપેલી છે. અહીંયા એક ગ્રાફ આપેલો છે જેમાં અહીંયા વાય અક્ષ ઉપર જાતિ સમૃદ્ધિ બતાવી છે અને અહીંયા વિસ્તાર બતાવ્યો છે. તો અહીંયા એવું બતાવ્યું છે જેમ જેમ શોધખોળનો વિસ્તાર વધે એમ એમ જાતિ સમૃદ્ધિ, સજીવોની જાતિ સમૃદ્ધિમાં વધારો થાય છે, પણ એ પણ અમુક સમય મર્યાદા સુધી જ. તો અહીંયા એક માહિતી એવી આપી છે કે આ બધા જે વર્ગકો આપ્યા છે, જેમ કે આવૃત્તિધારી વનસ્પતિ, પક્ષીઓ, ચામાચીડિયા, મીઠાજળની માછલી વગેરેની વ્યાપક વિવિધતા માટે જાતિ સમૃદ્ધિ અને વિસ્તાર વચ્ચેનો જો સંબંધ દર્શાવીએ તો એ સંબંધ લંબચોરસ અતિવલય સ્વરૂપે પ્રાપ્ત થાય છે, જેને S બરાબર CAZ ઘાત સ્વરૂપે દર્શાવવામાં આવે છે. અને લઘુકોણાંક માપ પર સમીકરણ દ્વારા દર્શાવતી સીધી રેખા છે. અને જો એને લઘુકોણાંક માપ પર દર્શાવીએ તો એ આ સીધી રેખા સ્વરૂપે મળે છે log S log માં. તો એને આ સૂત્ર દ્વારા દર્શાવવામાં આવે છે log S બરાબર log C plus Z log A. આ વસ્તુ તમારે
તમારે ફિઝિક્સમાં આવે છે, પણ ખાલી તમારે ગ્રાફ સ્વરૂપે યાદ રાખવાનું છે. જ્યાં તમને સૂત્ર આપ્યું છે log s બરાબર log c plus z log a. અહીંયા log c તો હોય છે, પણ અહીંયા mx હોય છે, તો એની જગ્યાએ z આવી જાય, જે ઢાળ છે, બરાબર. તો log s બરાબર log c plus z log a, જ્યાં s બરાબર જાતિ સમૃદ્ધિ બતાવે છે, મતલબ કે જાતિ સમૃદ્ધિ એટલે s, અને a બરાબર વિસ્તાર બતાવે છે, તો a બરાબર વિસ્તાર. તો જેમ જેમ વિસ્તાર વધે એમ જાતિ સમૃદ્ધિ વધે છે, પણ અમુક સમય મર્યાદા સુધી જ. z એ રેખાનો ઢાળ બતાવે છે, સીધો કાં તો અતિવલય સ્વરૂપે. z રેખાનો ઢાળ જેને સમાસરણ ગુણાંક તરીકે પણ ઓળખવામાં આવે છે, અને c એ y આંતરછેદ દર્શાવે છે. તો આ સમીકરણ અને ગ્રાફ બંને તમારે યાદ રાખવાના છે. આ 2 માર્ક્સમાં શોર્ટ નોટમાં તમને પૂછી શકાય. અને આ એક્ઝામ્પલ યાદ રાખજો, જે આ વર્ગો જેવા કે આવૃત્તિદારી, પક્ષીઓ, ચામાચીડિયા, મીઠાજળની માછલી વગેરેની વ્યાપક વિવિધતા માટે જો જાતિ, સમૃદ્ધિ અને વિસ્તાર વચ્ચેનો સંબંધ દર્શાવવામાં આવે તો એ લંબચોરસ અતિવલય સ્વરૂપે મળે છે, અને લઘુગુણકમાં પણ જો એને દર્શાવવામાં આવે સમીકરણ દ્વારા તો એ સીધી રેખા પ્રાપ્ત થાય છે. સમીકરણ યાદ રાખજો, log s બરાબર log c plus z log a. અહીંયા a s જાતિ સમૃદ્ધિ બતાવે છે, a વિસ્તાર બતાવે છે, આ z બતાવે છે, અહીંયા સમીકરણ બતાવે છે s બરાબર c a z ની ઘાત, c a એની ઉપર z ઘાત, log માં log s બરાબર log c plus z log a, જ્યાં આ સૂત્રમાં log s બરાબર log c plus z log a સૂત્રમાં s બરાબર જાતિની સમૃદ્ધિ, a બરાબર વિસ્તાર, z બરાબર રેખાનો ઢાળ અથવા એની સમાસરણ ગુણાંક કહેવાય છે, અને c બરાબર y આંતરછેદ છે. અહીંયા મેં બીજી માહિતી આપી, પરિસ્થિતિવિદોએ શોધ કરી કે z રેખાનું મૂલ્ય 0.1 થી 0.2 ની ક્ષેત્ર મર્યાદામાં હોય છે. તો આ પણ મૂલ્ય તમારે યાદ રાખવાનું છે કે z રેખાનું મૂલ્ય જો શોધવામાં આવે તો એ 0.1 થી 0.2 ની ક્ષેત્ર મર્યાદામાં હોય છે. કેવી રીતે શોધ્યું એ બધું તમારે જોવાનું નથી, ફક્ત તમારે આંકડાકીય માહિતી યાદ રાખવાની છે. ખાલી ઉદાહરણ સ્વરૂપે આપ્યું છે. વર્ગીકરણ સમૂહ તમને આપેલા છે, જેમ કે બ્રિટનમાં વનસ્પતિઓ, કેલિફોર્નિયામાં પક્ષીઓ અને ન્યુયોર્કમાં મૃદુકાય, આ વગેરે કોઈ પણ હોય તો તેને અનુલક્ષીને સમાસરણ રેખાનો ઢાળ આશ્ચર્યજનક રીતે સરખો જ મળે છે. જો કોઈ પણ જાતિ સમૃદ્ધિ હોય, આપણે જેમ જેમ વિસ્તાર વધે એમ એમ જાતિ સમૃદ્ધિ વધે છે, પણ અમુક સમય મર્યાદા સુધી. એ ચાહે બ્રિટનમાં વનસ્પતિઓ હોય, કેલિફોર્નિયામાં પક્ષીઓ હોય, કે પછી ન્યુયોર્કમાં મૃદુકાય હોય. જેમ જેમ શોધખોળ વિસ્તાર અથવા વિસ્તાર વધારે એમ જાતિ સમૃદ્ધિ વધે છે, પણ અમુક સમય મર્યાદા સુધી જ વધે છે. પણ જો તમે સમસ્ત ખંડો જેવા કે સમસ્ત ખંડોના વિશાળ પ્રદેશો વચ્ચેના જાતિ વિસ્તાર સંબંધોનું વિશ્લેષણ કરશો, આખા વિશ્વના બધા જ ખંડોના વિસ્તારોના જાતિ સમૃદ્ધિ વિસ્તારો વચ્ચેના સંબંધોનું જો આપણે વિશ્લેષણ કરીએ તો સમાસરણ રેખાનો ઢાળ ખૂબ જ ત્રાંસો મળે છે, એટલે કે આ રીતના પ્રાપ્ત થાય છે, બરાબર. અને એ ત્રાંસો ઢાળ એમાં જેટલું મૂલ્ય 0.6 થી 1.2 જેટલી ક્ષેત્ર મર્યાદામાં હોય છે. ઉષ્ણકટિબંધીય બીજું એક એક્ઝામ્પલ આપેલું છે કે ઉષ્ણકટિબંધીય જંગલોમાં ફળાહારી પક્ષીઓ અને સસ્તનોની રેખાનું ઢાળ આવો જો આપણે ઢાળ શોધીએ તો એ 1.15 જેટલો જોવા મળે છે. તો આ તમને 2 માર્ક્સમાં શોર્ટ નોટમાં પૂછી શકાય, જાતિ વિસ્તારના સંબંધો. તો ફરીથી યાદ રાખજો, જાતિ વિસ્તારના સંબંધો એ જર્મનીના પ્રકૃતિવિદ અને ભૂગોળશાસ્ત્રી, જર્મનીના પ્રકૃતિવિદ અને ભૂગોળશાસ્ત્રી જેનું નામ છે એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ટ, એમણે જાતિ વિસ્તાર સંબંધ દર્શાવ્યો. એમણે દક્ષિણ અમેરિકાના જંગલોના વેરાન પ્રદેશોમાં જાતિ સમૃદ્ધિનો અભ્યાસ કર્યો. તો એમના પ્રારંભિક અને વ્યાપક અભ્યાસ દરમિયાન એમને એવું જોવા મળ્યું કે જેમ જેમ શોધખોળ વિસ્તાર આપણે વધારીએ, જેમ જેમ જાતિ સમૃદ્ધિની શોધખોળ માટે જેમ જેમ વિસ્તાર વધારીએ એમ એમ જાતિ સમૃદ્ધિ વધે છે દરેક ક્ષેત્રમાં.
દરેક ક્ષેત્રમાં એક જગ્યાની વાત નથી, બીજી જગ્યાએ, ત્રીજી જગ્યાએ, જેમ જેમ વિસ્તાર વધારીએ, શોધખોળ વિસ્તાર વધારીએ, એમ એમ જાતિ સમૃદ્ધિ વધે છે, પણ અમુક સમય મર્યાદા સુધી જ વધે છે, બરાબર. પછી તમને એવું ઉદાહરણ આપેલું છે કે વર્ગકો જેવા કે આવૃત વિદ્યાર્થીઓ હોય, પક્ષીઓ હોય, ચામાચીડિયા, મીઠાજળની માછલીઓ વગેરેની વ્યાપક વિવિધતા માટે જાતિ સમૃદ્ધિ અને વિસ્તાર વચ્ચેનો સંબંધ લંબચોરસ અતિવલય સ્વરૂપે પ્રાપ્ત થાય છે, જે તમને ગ્રાફમાં બતાવ્યો છે. હવે એને લઘુગુણકમાં પર સમીકરણ દ્વારા દર્શાવવામાં આવે તો એ સીધી રેખા સ્વરૂપે મળે છે, એટલે કે log x log c z log a, જ્યાં log s બરાબર જાતિ સમૃદ્ધિ, a બરાબર વિસ્તાર, z બરાબર રેખાનું ઢાળ અથવા સમાસરણ પૂર્ણાંક અને c બરાબર y આંતર છે. આગળ તમને કીધું છે કે વર્ગીકરણ પરિસ્થિતિવિદોએ એવી શોધ કરી કે z રેખાનું મૂલ્ય 0.1 થી 0.2 જેટલું હોય છે, અથવા તો 0.1 કે 0.1 થી 0.2 જેટલી ક્ષેત્ર મર્યાદામાં હોય છે. આ ખાલી તમારે યાદ રાખવાનું છે. વર્ગીકરણ સમૂહની આપણે વાત કરીએ તો બ્રિટનમાં વનસ્પતિ, કેલિફોર્નિયામાં પક્ષીઓ અને ન્યુયોર્કમાં મૃદુકાયની વાત કરીએ તો એ કોઈ પણ હોય તો તેને અનુલક્ષીને શ્રવાસાયણ રેખાનું ઢાળ આશ્ચર્યજનક રીતે એક સરખો જ રહે છે. એનો મતલબ એમ કે આ કોઈ પણ હોય એક વિસ્તારમાં, જેમ કે બ્રિટનમાં જેમ વિસ્તાર વધારું એમ વનસ્પતિઓની જાતિ વધશે, કેલિફોર્નિયામાં જેમ શોધખોળ વિસ્તાર વધારું એમ પક્ષીઓની જાતિ વધશે, પછી ન્યુયોર્કમાં જેમ વિસ્તાર વધારું એમ મૃદુકાયની જાતિઓની સંખ્યા વધશે, બરાબર. એ કોઈ પણ સમૂહ હોય, કોઈ પણ વર્ગીકરણ સમૂહ હોય તો એ બધામાં સમાસરણ રેખાનો ઢાળ આશ્ચર્યજનક રીતે એક સરખો જ રહે છે. પણ જો તમે સમસ્ત વિશ્વની વાત કરો, સમસ્ત વિશ્વના બધા ખંડોના વિશાળ પ્રદેશોની વાત કરીએ તો સમસ્ત ખંડો જેવા વિશાળ પ્રદેશો વચ્ચેના જાતિ વિસ્તાર સંબંધોનું જો વિશ્લેષણ કરવામાં આવે તો સમાસરણ રેખાનો ઢાળ ખૂબ જ ત્રાંસો પ્રાપ્ત થાય છે, જ્યાં z રેખાનું મૂલ્ય 0.6 થી 1.2 જેટલી ક્ષેત્ર મર્યાદામાં હોય છે. અને તમને બીજું એક એક્ઝામ્પલ આપેલું છે કે ઉષ્ણકટિબંધના જંગલોમાં ફળાહારી પક્ષીઓ અને સસ્તનોની રેખાનો ઢાળ એ 1.15 જેટલો જોવા મળે છે. તો આ ક્વેશ્ચન તમને 2 માર્ક્સમાં શોર્ટ નોટમાં પૂછી શકાય, તો યાદ રાખજો. આગળ આપણે જાતિ વિસ્તાર સંબંધોની વાત કરી, ત્યાર પછી જાતિ વિસ્તારના સંબંધો પછી જાતિ વિસ્તાર સંબંધોમાં આપણે એ સમજાવ્યું કે જેમ જેમ કોઈ વિસ્તારમાં શોધખોળ વિસ્તારનો વધારો કરીએ એમ જાતિ વિવિધતા વધતી જાય છે, અથવા જાતિ સમૃદ્ધિ વધતી જાય છે, પણ અમુક સમય મર્યાદા સુધી જ એ વધે છે, બરાબર. ત્યાર પછી આગળનો એક ટોપિક તમને આપ્યો છે કે નિવસનતંત્ર માટે જૈવ વિવિધતાનું મહત્વ શું છે, બરાબર. હવે આમાં તમને એક્ઝેક્ટ કંઈ આ ખાલી થોડુંક સમજૂતી માટે તમને આ ટોપિક આપ્યો છે, આમાંથી કંઈ ખાસ અગત્યનું પૂછાય એવું ક્વેશ્ચન નથી, પણ છતાં પણ સમજવું જરૂરી છે, એટલા માટે હું સમજાવું છું કે નિવસનતંત્રમાં જે બધી જૈવ વિવિધતા જોવા મળે છે, જાતિ વિવિધતા જોવા મળે છે, એ જાતિ વિવિધતાનું નિવસનતંત્ર માટે શું મહત્વ છે, નિવસનતંત્ર માટે જૈવ વિવિધતાનું શું મહત્વ છે, બરાબર. તો જાતિની સંખ્યા અને નિવસનતંત્રની કામગીરીના બંને બાબતો પરસ્પર આધારિત છે કે નહીં એની માહિતી કે તેની સ્પષ્ટતા કોઈ પરિસ્થિતિવિદો આપી શક્યા નથી, કે નિવસનતંત્રમાં જોવા મળતી જાતિ વિવિધતા અથવા જૈવ વિવિધતા એનું નિવસનતંત્રમાં કાર્ય શું છે, એનું મહત્વ શું છે, એ સ્પષ્ટ કોઈ પરિસ્થિતિવિદો એની માહિતી આપી શક્યા નથી. પહેલાની માન્યતા પ્રમાણે એવું કહેવાતું હતું કે પહેલાની માન્યતા પ્રમાણે વધુ જાતિ ધરાવતા સમુદાયોની સ્થિરતા ઓછી જાતિ ધરાવતા સમુદાય કરતાં વધુ જોવા મળે છે. પહેલાં એવું માનવામાં આવતું હતું કે જે વિસ્તારમાં વધુ જાતિ જોવા મળે છે એ વધુ જાતિ ધરાવતા સમુદાયોની સ્થિરતા ઓછી જાતિ ધરાવતા સમુદાય કરતાં વધુ હોય છે. એટલે એમ કહેવાય કે જે વિસ્તારમાં જાતિ વધુ હોય એ વિસ્તાર વધુ સ્થિર હોય છે, જ્યારે ઓછી જાતિ વિવિધતા હોય એ વિસ્તાર ઓછો સ્થિર હોય છે, બરાબર. તો પહેલાની માન્યતા પ્રમાણે વધુ જાતિ ધરાવતા સમુદાયોની સ્થિરતા ઓછી જાતિ ધરાવતા સમુદાયની સ્થિરતા
વિવિધતા કરતાં વધુ જોવા મળે છે. હવે કોઈ પણ જગ્યાએ સ્થિર નિવસન તંત્રમાં સ્થિર જાતિ વિવિધતા જોવા મળે છે કે નહીં, એ વિવિધ સ્થિર જાતિ સ્થિરતા જોવા મળે છે કે નહીં, એ કઈ બાબત પર આધાર રાખે છે. દાખલા તરીકે સ્થિર, તમને કેટલાક મુદ્દા આપેલા છે. સ્થિર સમુદાયમાં તેની ઉત્પાદકતામાં વધુ ફેરફાર ન થતો હોવો જોઈએ. કોઈ પણ નિવસન તંત્ર સ્થિર ક્યારે છે એવું ક્યારે કહી શકાય? તો એ નિવસન તંત્રમાં વસતા જે સમુદાય છે એ સ્થિર સમુદાયમાં તેની ઉત્પાદકતામાં વધુ ફેરફાર થવો જોઈએ નહીં. એની જે ઉત્પાદકતા છે એ ઉત્પાદકતા સ્થિર ઉત્પાદકતા જળવાઈ રહેવી જોઈએ. બીજું આપણું છે કુદરતી કે માનવ સર્જિત અવરોધો સામે પ્રતિકારક અથવા સ્થિતિસ્થાપકતા હોવું જોઈએ. કોઈ પણ નિવસન તંત્ર છે તો એમાં વસતી જાતિ વિવિધતા એ અથવા તો એમાં વસતા સજીવો એ કોઈ પણ કુદરતી કે કૃત્રિમ આફત કે કુદરતી કે માનવ સર્જિત આફત આવે એ આફત સામે એ પ્રતિકારક અથવા સ્થિતિસ્થાપક હોવું જરૂરી છે. ત્રીજું, વિદેશી જાતિઓ દ્વારા થતા આક્રમણ સામે પણ પ્રતિરોધક હોવું જોઈએ. તો કોઈ પણ નિવસન તંત્રમાં જોવા મળતી જાતિ સમૃદ્ધિ અથવા તો જૈવ વિવિધતા એ આ બાબતો પર ધ્યાન રાખે છે. ત્યારે કોઈ પણ નિવસન તંત્રની જૈવ વિવિધતા એ સ્થિર હોય તો એ બાબત પર આ મુદ્દા ધ્યાનમાં રાખવાના છે કે સ્થિર સમુદાયમાં તેની ઉત્પાદકતામાં વધુ ફેરફાર હોવો જોઈએ નહીં. કોઈ પણ કુદરતી કે કૃત્રિમ એટલે કે માનવ સર્જિત આફતો આવે તો એ આફતો સામે નિવસન તંત્રની જૈવ વિવિધતા એ પ્રતિકારક કે સ્થિતિસ્થાપક હોવી જોઈએ. અને ત્રીજું, કોઈ પણ વિદેશી જાતિઓનું આક્રમણ થાય તો એ વિદેશી જાતિઓ સામે એ પ્રતિરોધક હોવું જરૂરી છે. તો જ એ નિવસન તંત્રની જૈવ વિવિધતા સ્થિર જળવાઈ રહે છે. બરાબર. હવે ડેવિડ ટિલમેન નામના વૈજ્ઞાનિક છે પરિસ્થિતિવિદ. ડેવિડ ટિલમન નામ યાદ રાખજો. ડેવિડ ટિલમેન નામના વૈજ્ઞાનિકોએ એમના પ્રયોગો દ્વારા એવું જણાવ્યું કે વધુ જાતિઓ ધરાવતા ભૂખંડો કુલ જૈવભારમાં ઓછી વિવિધતા દર્શાવતા હતા. વધતી જતી વિવિધતા ઉચ્ચ ઉત્પાદકતા દર્શાવે છે. જેમ જેમ વિવિધતા વધતી જાય એમ ઉત્પાદકતા વધતી જાય છે. બરાબર. ડેવિડ ટિલમેન દ્વારાના પ્રયોગો દ્વારા એવું જાણવા મળ્યું કે એમણે એવું જણાવ્યું કે જે વધુ જાતિઓ ધરાવતા ભૂખંડો છે એમની કુલ જૈવભાર ઓછો હોય છે. કુલ જૈવભારમાં ઓછી વિવિધતા જોવા મળે છે અથવા તો ઓછી વિવિધતા દર્શાવતા હતા. જેમ જેમ વિવિધતા વધતી જાય એમ ઉત્પાદકતા વધતી જાય છે. આપણે સામાન્ય ઉત્પાદકતા કોને કહીએ છીએ? આગળ નિવસન તંત્રના ચેપ્ટરમાં શીખવાનું છે કે દાખલા તરીકે લીલી વનસ્પતિ જે ખોરાક બનાવે છે અને ખોરાકનું નિર્માણ કરે છે એ પોતાના માટે પણ ઉપયોગમાં લે છે. લીલી વનસ્પતિનો ઉપયોગ બીજા સજીવો પણ કરે છે. તો લીલી વનસ્પતિ જે ખોરાકનું નિર્માણ કરે છે એને કહેવાય ઉત્પાદકતા. તો જેટલી જૈવ વિવિધતા વધુ હશે, વનસ્પતિનું પ્રમાણ વધારે હશે, એટલી ઉત્પાદકતા પણ કેવી હશે? વધારે હશે. આગળ તમને એવું માહિતી આપેલી છે કે સમૃદ્ધ જૈવ વિવિધતા માનવ જાતના અસ્તિત્વ માટે જરૂરી છે. સમૃદ્ધ જૈવ વિવિધતા હોય તો એ માનવ માટે ખૂબ જ જરૂરી છે કે અગત્યની છે. આપણે એમ જાણીએ છીએ કે વનસ્પતિ આપણા માટે કેટલી બધી અગત્યની છે. વનસ્પતિમાંથી આપણે ઘણી બધી વસ્તુઓ પ્રાપ્ત કરીએ છીએ. ખોરાક, બરાબર, પછી લાકડા કે ઔષધ કે પછી અનાજ, ફળ, શાકભાજી બધું. અને આના સિવાય ઘણી બધી વસ્તુઓ આપણે વનસ્પતિમાંથી પ્રાપ્ત કરીએ છીએ. એવી જૈવ વિવિધતા ધરાવતા કેટલાક બીજા પ્રાણીઓ જેમ કે દૂધાળા પ્રાણીઓ છે, કેટલાક પક્ષીઓ જેમાંથી ઈંડા પ્રાપ્ત થાય છે. બધી ઘણી બધી નિપજો આ જૈવ વિવિધતા ધરાવતા સજીવોમાંથી પ્રાપ્ત થાય છે. તેમ કહી શકાય કે સમૃદ્ધ જૈવ વિવિધતા એ માનવ જાતના અસ્તિત્વ માટે તો અગત્યની છે જ. બરાબર. પણ આપણે આ સંપૂર્ણપણે જાણતા નથી કે જાતિ સમૃદ્ધિ એ કેવી રીતે નિવસન તંત્રને સારું કે તંદુરસ્ત બનાવવા માટે અગત્યનો ફાળો આપે છે. બરાબર. અથવા તો સહયોગ આપે છે એની પૂરેપૂરી માહિતી નથી. તો તમને એક પોઈન્ટ આપેલો છે આ પણ કે આપણે સંપૂર્ણપણે જાણતા નથી કે જાતિ સમૃદ્ધિ એ કેવી રીતે નિવસન તંત્રને સારું કે તંદુરસ્ત બનાવવામાં સહયોગી બને છે. દાખલા તરીકે તમને ઉદાહરણ આપીને સમજાવ્યું છે કે કેટલીક જાતિઓ જો લુપ્ત થઈ જાય તો એ નિવસન તંત્ર માટે કેવી રીતે ઉપયોગી બને અથવા તો
જોવા મળતી દેડકાની એક જાતિ લુપ્ત થઈ જાય તો પશ્ચિમ ઘાટના નિવસન તંત્રોમાં ઓછા ક્રિયાશીલ બની જશે. બરાબર, તમને એવું કીધું છે કે પશ્ચિમ ઘાટના પ્રદેશો પર જોવા મળતા વૃક્ષો પર જોવા મળતા દેડકાની એક જાતિ લુપ્ત થઈ જાય તો પશ્ચિમ ઘાટના નિવસન તંત્રો ઓછા ક્રિયાશીલ બની જશે. બરાબર, બીજો ક્વેશ્ચન આપે છે પૃથ્વી પર કીડીઓની લગભગ 20,000 જેટલી જાતિઓ છે અને 20,000 જાતિઓમાંથી જો 15,000 જાતિઓ થાય તો આપણા જીવનની ગુણવત્તા પર કોઈ અસર થાય? આપણી જીવનની ગુણવત્તા પર કોઈ અસર ના થાય, પણ નિવસન તંત્રમાં આવેલા બીજા સજીવો જેમ કે કોઈ સજીવ છે એ કીડીનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય તો કોઈ સજીવ કે જે પશ્ચિમ ઘાટના વૃક્ષો પર જોવા મળતા દેડકાનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય તો એ બાબત ઉપર તો અસર થવાની. બરાબર, પણ આ બધી જ બાબતોનો કોઈ સચોટ જવાબ આપી શકાતો નથી. બરાબર, આ બધી જ બાબત એનો કોઈ સચોટ અથવા સીધો જવાબ આપી શકાતો નથી. નિવસન તંત્રમાં થોડી ઘણી મુશ્કેલી તો સર્જાય. કોઈ જાતિ જો લુપ્ત થઈ જાય તો એ લુપ્ત થયેલી જાતિની નિવસન તંત્ર પર અસર વર્તાય છે, પણ એ ઓછી સંખ્યામાં હોય તો નિવસન તંત્ર પર જે અસર થાય છે આપણને દેખાતી નથી. પણ નિવસન તંત્રની ઘણી બધી જાતિઓ લુપ્ત થઈ જાય તો એની અસર દેખાય છે. તો એનું એક્ઝામ્પલ તમને સમજાવેલું છે. સ્ટેનફોર્ડના પરિસ્થિતિવિદ જેનું નામ છે પોલ એહર્લિચ દ્વારા ઉપયોગમાં કરવામાં આવેલી ધી રિબેટ પોપર પૂર્વધારણા દ્વારા યોગ્ય વિચાર કરી શકીએ છીએ. એટલે કે કોઈ જૈવ વિવિધતાનું નિવસન તંત્રમાં મહત્વ શું છે એ આપણે આ પૂર્વધારણા ધી રિબેટ પોપર પૂર્વધારણા અનુસાર એનો વિચાર કરી શકીએ છીએ. કઈ રીતે? તો આ ધી રિબેટ પોપર પૂર્વધારણા કોણે આપી? તો સ્ટેનફોર્ડના પરિસ્થિતિવિદ પોલ એહર્લિચ નામના પરિસ્થિતિવિદે આ ધી રિબેટ પોપર પૂર્વધારણા આપી. શેના માટે? તો કોઈ જૈવ વિવિધતાનું નિવસન તંત્રમાં શું મહત્વ છે એ માટેની એમણે પૂર્વધારણા આપી. એમણે એવું એક ઉદાહરણ રજૂ કર્યું. દાખલા તરીકે નિવસન તંત્ર છે એ નિવસન તંત્ર વિમાન જેવું છે. વિમાનના આકારનું, વિમાન એટલે કે વાયુ સાધન જેને કહી શકીએ આપણે, વિમાન જેને કહીએ છીએ. તો વિમાનના આકારનું એક નિવસન તંત્ર છે અને એ વિમાનને ઘણી બધી રિવેટ્સ એટલે કે ખીલીઓ દ્વારા હજારો આ વિમાન જેવું જે નિવસન તંત્ર છે એ નિવસન તંત્રના અથવા તો વિમાનને બધા જ નિવસન તંત્રના બધા જ ભાગો 1000 ખીલીઓ એટલે કે રિવેટ્સના ઉપયોગ દ્વારા એને જોડવામાં આવેલું છે. એક નિવસન તંત્ર જેવું વિમાન અથવા તો વિમાન જેવું નિવસન તંત્ર, ટૂંકમાં અહીંયા વિમાનને નિવસન તંત્ર સાથે એમણે સરખાવ્યું છે. તો એ વિમાન હજારો ખીલીઓ એટલે કે રિવેટ્સથી બનેલું હોય છે. બરાબર, તો અહીંયા રિવેટ્સની સરખામણી કોની સાથે કરેલી છે? તો અહીંયા રિવેટ્સની સરખામણી વિમાનની સરખામણી નિવસન તંત્ર સાથે કરેલી છે. એ વિમાન આકારનું એક નિવસન તંત્ર છે. એ વિમાન એ ઘણી બધી ખીલીઓ, હજારો ખીલીઓથી બનેલું છે. એટલે મતલબ એમ કે એ નિવસન તંત્રમાં હજારોની સંખ્યામાં જાતિઓ આવેલી છે, જૈવ વિવિધતા આવેલી છે. હવે જો આ વિમાનમાંથી એક રિવેટ્સ વિમાનમાં બેસેલા મુસાફરો એટલે કે એમાં એનો મુસાફરોનો માણસ સાથે સરખામણી કરવામાં આવી છે. તો વિમાનમાં બેસેલા મુસાફરો જો એક રિવેટ્સને ધીમે ધીમે પોતાના ઘરે લઈ જાય તો, બરાબર, એક રિવેટ્સ એટલે એક ખીલીઓ, વિમાનની જે ખીલીઓ છે એમાં બેસેલા મુસાફરો એ ધીમે ધીમે પોતાના ઘરે લઈ જાય તો શરૂઆતમાં એની કોઈ અસર વિમાન પર થશે નહીં. એવી રીતે નિવસન તંત્રમાં જોવા મળતા જે જૈવ વિવિધતા છે એ થોડી ઓછી થશે તો નિવસન તંત્ર પર કોઈ અસર થશે નહીં. પણ દાખલા તરીકે વિમાનમાં ઘણી બધી જે રિવેટ્સથી કે ખીલીઓથી વિમાન બનેલું છે એમાં એક ઘણી બધી મોટાભાગની વધુ ખીલીઓ માનવ દ્વારા અથવા મુસાફરો દ્વારા દૂર કરવામાં આવે તો લાંબા સમયે એની અસર થશે. વિમાન તૂટી જશે, વિમાન પડી પામશે. હવે દાખલા તરીકે એની સરખામણી એમ કીધું છે કે નિવસન તંત્રમાંથી વધુ જાતિઓ લુપ્ત થઈ જાય તો એની નિવસન તંત્ર પર અસર થશે. ફરી પાછું તમને સમજાવ્યું છે કે નિવસન તંત્રના કયા ભાગ ઉપરથી જાતિઓ લુપ્ત થાય છે એની સરખામણી કરી છે કે દાખલા તરીકે વિમાનના કયા ભાગ ઉપરથી રિવેટ્સ દૂર કરવામાં આવે છે. જો અંદર બારીના ભાગમાંથી કે અંદર સીટના ભાગમાંથી ખીલીઓ કે રિવેટ્સને દૂર કરવામાં આવે
તો એની કોઈ બહુ ખાસ અસર થતી નથી, બરાબર. પણ જો શરૂઆતમાં જ વિમાનના પાંખો જે હોય એ પાંખોના ભાગોથી રિવેટ્સ દૂર કરવામાં આવે તો તરત જ વિમાન તૂટી જશે અથવા પડી ભાંગશે. તો એવું નિવસન તંત્રમાં જે નિવસન તંત્રની મુખ્ય જાતિઓ છે, જો મુખ્ય જાતિઓને દૂર કરવામાં આવે અથવા લુપ્ત થઈ જાય તો એની નિવસન તંત્ર પર ખાસ અસર થાય છે. દાખલા તરીકે હું એક્ઝામ્પલ આપું કે નિવસન તંત્ર છે, દાખલા તરીકે વિમાન આકારનું તમને નિવસન તંત્ર આપ્યું છે, એમાં જોવા મળતી બધી જ વનસ્પતિઓ લુપ્ત થઈ જાય. તો હવે વનસ્પતિઓ લુપ્ત થઈ જાય તો એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી ખોરાક બનાવી શકશે નહીં, અને ખોરાક ન બનાવી શકે તો વનસ્પતિ પર નમનારા પ્રાણીઓનો નાશ થશે. વનસ્પતિ પર નમનારા પ્રાણીઓનો નાશ થશે તો પાછળ માંસાહારી પ્રાણીઓનો નાશ થશે. નિવસન તંત્ર વૃક્ષોનો નાશ થશે, વૃક્ષો લુપ્ત થઈ જશે તો ત્યાં વસવાટ કરતા બીજા પ્રાણીઓ કે પક્ષીઓ એનો પણ નાશ થઈ જશે. ટૂંકમાં અહીંયા એક વાત સમજાવવામાં આવી છે કે નિવસન તંત્ર માટે જૈવ વિવિધતાનું મહત્વ શું છે. નિવસન તંત્ર માટે તેમાં વસતી જૈવ વિવિધતા અગત્યની છે. કોઈ પણ સજીવ હોય, વનસ્પતિ હોય કે પ્રાણીઓ હોય, એ નિવસન તંત્ર માટે મહત્વનું છે. જેમ કે મેં તમને વનસ્પતિનું ઉદાહરણ આપ્યું કે વનસ્પતિનો નાશ થાય તો વનસ્પતિ પર નમનારા પ્રાણીઓ અને એ પ્રાણીઓ પર નમનારા પ્રાણીઓ પણ નાશ પામે. વનસ્પતિઓનો વૃક્ષોનો નાશ થાય તો ત્યાં વસવાટ કરતા પક્ષીઓ કે પ્રાણીઓ, જંગલમાં વસતા પ્રાણીઓનો પણ નાશ થાય છે, બરાબર. તો દાખલા તરીકે એમ બીજું ઉદાહરણ આપીએ કે નિવસન તંત્રમાં કોઈ એક જાતિ નાશ પામે કે કીડીઓ નાશ પામે છે તો કીડીઓની જગ્યા કીડીઓનો જે ઉપયોગ કરે છે એ પ્રાણીઓ પણ નાશ પામે, બરાબર. તો આ રીતના એક સજીવ બીજા સજીવ સાથે જોડાયેલું છે. એ તો આહાર શૃંખલા વિશે આપણે સમજવાનું જ છે, પણ નિવસન તંત્રમાં વસતા દરેકે દરેક સજીવ એનું નિવસન તંત્રમાં મહત્વ છે જ, અથવા નિવસન તંત્રમાં એનો પોતાનો ફાળો છે જ, બરાબર. દાખલા તરીકે હું એમ કહું કે વનસ્પતિ છે, વનસ્પતિ પર નભનારા તૃણાહારી પ્રાણીઓ છે, તૃણાહારી પ્રાણીઓ પર નભનારા માંસાહારી પ્રાણીઓ છે, બરાબર. તો તૃણાહારી પ્રાણીઓનો ભોગ કરનારા માંસાહારી પ્રાણીઓ ન હોય તો તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધી જશે, બરાબર. જેમ કે આપણે એમ કહીએ કે દેડકાની સંખ્યા, કીટકોની સંખ્યા ચોમાસા દરમિયાન વધી જાય છે, બરાબર. તો કીટકોની સંખ્યાનો ઉપયોગ, કીટકોનો ખોરાક તરીકે ઉપયોગ કરતા પ્રાણીઓ જો એ ના હોય તો કીટકોની અને દેડકાની સંખ્યા કેટલી બધી વધી જાય, બરાબર. તો નિવસન તંત્રમાં દરેકે દરેક સજીવનું પોતાનું મહત્વ છે, પોતાનો ફાળો છે. તો નિવસન તંત્રમાં વસતા સજીવો એટલે કે જૈવ વિવિધતા ધરાવતા સજીવો એ દરેકનું પોતાનું નિવસન તંત્રમાં મહત્વ અથવા ફાળો છે, પણ બધા પરિસ્થિતિવિદો હજુ એને સચોટ રીતે સમજાવી શક્યા નથી.